નાઉ આજે શીખીએ ડેટાબેઝ શું છે નોર્મલ PHP માં. ઓકે, તો સો એમાં શું કરશું હવે આપણે લાસ્ટ ટાઈમ આપણે આવું શીખ્યા હતા કે સર્વર પર અને આ તમારી એપ છે બરાબર, વચ્ચે તમને જોઈએ API. હવે આપણે શું શીખવાના છે કે અમુક સર્વર પર પણ ડેટાબેઝ હોય બરાબર, સર્વર પર ડેટાબેઝ હોય એની અંદર તમે ટેબલ્સ બનાવી શકો, ડેટાને સ્ટોર કરાવી શકો. સો હવે આપણે શું શીખવાના છે કે જે આપણી પાસે આટલે ફોર્મ છે, જેવું મેં એડ પર ક્લિક કરી એટલે આ બધો ડેટા આપણે પોસ્ટ કરીને API ને આપશું. API એ બધો ડેટા એક્સેપ્ટ કરશે અને એને ક્યાં સ્ટોર કરી આપશે? ડેટાબેઝ. બરાબર, તો આજે આપણે શીખવાના છે કે સર્વર પર ડેટાબેઝ તમે કઈ રીતે બનાવી શકો ને શું છે. એકદમ સિમ્પલ જ છે. જે વસ્તુ આપણે SQL ફ્લાઇટ ને એવામાં શીખ્યા હતા સેમ જ વસ્તુ આવે. ઓકે, સો સર્વર પર જો તમારે ડેટાબેઝ એક્સેસ કરવો હોય તો એના માટે લખવાનું લોકલ હોસ્ટ PHP myadmin. આનાથી તમે ડેટાબેઝને એક્સેસ કરી શકો. ઓકે, સર્વર પર પણ આ જ આવે, PHP myadmin જ આવે અને આ રીતનું જ લેઆઉટ આવે. આ ખાલી લોકલ પર છે. ઓકે, જો હવે આમાં SQL ફ્લાઇટની જેમ તમારે બધું કોડિંગથી કંઈ નથી કરવાનું. આમાં બધું આખું એક ઇન્ટરફેસ આપેલું જ છે બરાબર. આ MySQL નામનો ડેટાબેઝ છે અને આ ડેટાબેઝનું ઇન્ટરફેસ છે. ઓકે, કે જ્યાંથી તમે ડેટાબેઝને કંટ્રોલ કરી શકો ને ઓલ. ઓકે, જો આટલા બાય ડિફોલ્ટ ડેટાબેઝ બનીને જાય. સો આપણે આપણો પોતાનો ન્યૂ કરીને ડેટાબેઝ ક્રિએટ કરીએ લાઈક શોપ DB અને ક્રિએટ કરો. ઓકે, આ ડેટાબેઝ બની ગયો. હવે આટલા ઓપ્શન છે ક્રિએટ ટેબલ, તો આપણે પ્રોડક્ટ્સ નામનું ટેબલ બનાવીએ. ઓકે, એન્ટર મારો. હવે આટલે આ ટેબલનું નામ થયું, એટલે તમારે બધી ફિલ્ડ આપવાની છે કે આ ટેબલમાં તમને કેટલી ફિલ્ડ જોઈએ છે. ફોર એક્ઝામ્પલ PID આપણે કરતા જ એટલે સેમ જ કયા ટાઈપના ડેટા છે, ઇન્ટીજર, એની લેન્થ કેટલી રાખવી છે 11 મેક્સિમમ 11 ડિજિટ સુધી તમે સ્ટોર કરાવી શકો, ટોટલ 11 ડિજિટ. ઓકે, આ ઇન્ટીજરની મેક્સિમમ સાઇઝ છે અને ઓટો ઇન્ક્રીમેન્ટ પ્રાઇમરી કી આપણે જોયું હતું કે એક ટેબલમાં એક પ્રાઇમરી કી રાખવી પડે. ઓકે, ધેન પ્રોડક્ટનું નેમ. પ્રોડક્ટનું નેમ જે છે તે કેરેક્ટરમાં જ હશે, તો એના માટે ડેટા ટાઈપ આવે વેરકેર. વેરકેર એટલે કેરેક્ટર. આ ડેટા ટાઈપ છે બધી. આમાં વેરકેર આવે, આમાં ટેક્સ્ટ પણ આવે બરાબર. બટ વેરકેર ની અંદર શું હોય, તમે આટલે 30 કેરેક્ટર આપ્યા હોય એ 30 કેરેક્ટર સુધીનું લઈ લે. હવે કોઈ પણ પ્રોડક્ટનું નામ 30 યા 50 કેરેક્ટર્સમાં આવી જાય. ઓકે, ધેન ક્વોન્ટિટી. ઓકે, તો એ ઇન્ટીજર 11 લઈ શકીએ. એન્ડ પ્રાઇસ હતી, સો પ્રાઇસમાં ડબલ 18,2 એટલે પોઈન્ટની આગળ 18 કેરેક્ટર, પોઈન્ટ પછી 2 કેરેક્ટર્સ. આ તમારું ટેબલ ક્રિએટ થઈ ગયું. એટલે ધારો કે તમારી ઓર એક્સ્ટ્રા એક કોલમ હોય તો આટલેથી એમ કરીને કોલમ તમે એડ કરી શકો બરાબર. આ થઈ ગયું આપણું ટેબલ ક્રિએટ. ધેન અને સેવ કરી. ઓકે, આ ટેબલ બની ગયું. હવે ટેબલમાં એટલે ઓપરેશનનો ઓપ્શન છે, એમાં તમે ટેબલને રિનેમ કરવું, ટ્રંકેટ. ટેબલનું ટ્રંકેટનો મતલબ શું થાય કે ટેબલની અંદર ધારો કે જેટલા પણ ડેટા છે તે કાઢી નાખો, એને ટ્રંકેટ કહેવાય. અને ડ્રોપ એટલે ટેબલ જ ડિલીટ કરી નાખો. સો ટેબલ ડિલીટ કરવું હોય તો આટલેથી થાય, ટ્રંકેટ ડેટા કાઢવા હોય તો આટલેથી થાય. આટલે તમે એને રિનેમ પણ આપી શકો, ટેબલનું નામ ચેન્જ કરવું હોય તો. ઓકે, ચાલો બ્રાઉઝ કરીને તમે ડેટા જોઈ શકો. આ સ્ટ્રક્ચર છે. નવી ફિલ્ડ એડ કરવી હોય તો તમે આટલેથી નવી ફિલ્ડ એડ કરી શકો, યા આ ફિલ્ડ કાઢવી હોય, ડ્રોપ કરવી હોય, ચેન્જ કરવી હોય, બધો આટલે ઓપ્શન આપેલા છે. ઓકે, ચલો તો આપણે હવે સિમ્પલ કરવાનું શું છે કે જેવું એડ પ્રોડક્ટ પર ક્લિક કરે, જેવું એડ પ્રોડક્ટ પર ક્લિક કરે એટલે આપણે ફોર્મ બનાવીએ, એમાં નેમ, ક્વોન્ટિટી અને પ્રાઇસ નાખીએ બરાબર. અને એ જે પર્ટિક્યુલર ડેટા છે એ આપણે ત્યાં ડેટાબેઝમાં સ્ટોર કરાવીએ. હા, બધું ત્રણ વસ્તુ એકમાં કરવી હોય તો થાય. તમે ફાયરબેઝમાં પણ સ્ટોર કરાવો, તમે SQL ફ્લાઇટમાં પણ સ્ટોર કરાવો અને આ સર્વર પર પણ સ્ટોર કરાવો. થઈ જાય. એવું કરવું હોય તો એવું પણ થાય. ચલો આમાં મને હમણાં એડ પ્રોડક્ટનું ફોર્મ બનાવી દો આપો ને. ઓકે, એ બને છે એ બહુ આપણે કંઈ ધ્યાન નથી રાખવાનું. ઓકે, તો આટલેથી હવે આપણે કરવાનું શું છે કે આ નેમ, ક્વોન્ટિટી, પ્રાઇસ આ વસ્તુ આપણે API ને આપવાની છે. ઓકે, એટલે આપણે એક API ક્રિએટ કરશું. ચલો એ ફોલ્ડર ઓપન કરી દઈએ.
docs API. ઓકે, અને આટલે આપણે એક API બનાવશું, એડ પ્રોડક્ટ. એપ્લિકેશન એપ્લિકેશનમાંથી અમુક ડેટા આપણે વેબસાઇટને આપીએ છીએ, મતલબ વેબસાઇટ મતલબ સર્વરને આપીએ છીએ. હા, એમેઝોન પછી શું કરે, ધારો કે તમે આટલેથી ડેટા એન્ટર કરી દીધા, હવે આ ડેટાબેઝ ગમે ત્યાં યુઝ થાય, વેબમાં પણ યુઝ થાય, ઇવન iOS એન્ડ્રોઇડ ગમે ત્યાં યુઝ થઈ શકે. એટલે જોવા જાવ તો તમે એક સેન્ટ્રલ જગ્યાએ ડેટાને સ્ટોર કરાવો. હા, ત્યાંથી પછી એમેઝોન આ વેબસાઇટમાં પણ યુઝ કરી શકે. હા, એપ્લિકેશન વેબસાઇટ. ઓકે, ચલો. સો એડ પ્રોડક્ટની આપણે આટલે API કોલ કરાવશું, બનાવશું પછી આપણે. ઓકે, તો કરવાનું શું છે કે નેમ, ક્વોન્ટિટી અને પ્રાઇસ આપણે આટલેથી પાસ કરવાની છે. તો આપણે લાસ્ટ ટાઈમ શીખ્યા હતા, પાછું એકવાર રિપીટ કરીએ. પહેલા URL બનાવવાની, URL ઇક્વલ્સ ટુ URI ડોટ પાર્સ અને આટલે API નું નામ, તો લિંક મૂકવાની. ઓકે, સો આ હશે આપણી એડ પ્રોડક્ટ ડોટ PHP. API નું નામ આપણું આવું છે. પછી કોઈ પણ API તમને રિસ્પોન્સ આપશે, સો await http ડોટ પોસ્ટ, એટલે URL પાસ કરી અને જે પેરામીટર પાસ કરવાના છે તે બોડીમાં પાસ કરી દેવાના, લાઈક નેમ, એટલેથી નેમ ગયું. ઓકે, ક્વોન્ટિટી પાસ કરી અને પ્રાઇસ. ઓકે, આ વેલ્યુ આપણે પાસ કરી દીધી API. API માં આ બધી વેલ્યુ એક્સેસ કરી. તો કઈ રીતના એક્સેસ કરતા હતા, ડોલરથી. ડોલર નેમ ઇક્વલ્સ ટુ ડોલર અંડરસ્કોર પોસ્ટ. ઓકે, PHP માં આ રીતે એક્સેસ થાય. આપણું કામ આટલે સુધીનું જ હતું. નેમ, ક્વોન્ટિટી અને પ્રાઇસ આપણે API ને આપી દીધી. ના, આમાં આપણે કઈ કરવાનું નહીં, શીખવા માટે જ આપણે કરીએ. ફ્લટર પ્રોજેક્ટમાં એને કીધું હોય આ API છે, આ API કોલ કરીને આપી. ઓકે, સો હા, પછી એ વેબ ડેવલપર જે બેકએન્ડ ડેવલપર હોય એને બધું ખબર હોય કે આ કઈ રીતે ડેવલપ કરવા. એ આપણને ખાલી આ લિંક આપે અને એમ કહે કે આટલા પેરામીટર છે એ તમારે પાસ કરી દે. નોડ એ તો ગમે તે યુઝ થઈ શકે. નોડ પણ આવી શકે, નોડ આવી શકે, ડોટનેટ આવી શકે, જાવા આવી શકે, PHP, લારાવેલ કંઈ પણ આવી શકે બેકએન્ડ. ઓકે, સો બટ બીકોઝ બધામાં API બનાવવાનું અલગ અલગ રીત હોય. ઓકે, ચાલો, તો આપણે આ સિમ્પલ એક API કોલ કરી, API માં પેરામીટર પાસ કર્યા અને એ પેરામીટર આટલે સુધી આવી ગયા. ઓકે, નાવ સિમ્પલ આ જે વેલ્યુ આવી એ વેલ્યુને આપણે આ ડેટાબેઝમાં સ્ટોર કરાવવાની છે. ઓકે, તો PHP ની હવે આપણે શીખીએ છીએ કે PHP માં ઇન્સર્ટ કઈ રીતે થાય. ઓકે, સો ફર્સ્ટ ઓફ ઓલ તો તમારે આ જે API ની ફાઇલ છે, મતલબ આ જે PHP ની ફાઇલ છે એ ડેટાબેઝ સાથે કનેક્ટ કરવી પડશે. તો કનેક્શનનો એક કોડ આવે. ઓકે, તો કનેક્શન ઇક્વલ્સ ટુ mysqli અંડરસ્કોર કનેક્ટ. આ ફંક્શન છે કનેક્શન કરવા માટે. આમાં ટોટલ 4 પેરામીટર આવે. ફર્સ્ટ પેરામીટર હોસ્ટ નેમ, ઓલવેઝ લોકલ હોસ્ટ જ હોય, યુઝર નેમ, પાસવર્ડ અને ડેટાબેઝનું નામ. બાય ડિફોલ્ટ જ્યારે તમે લોકલ સર્વર પર કામ કરો તો એનો યુઝર નેમ, પાસવર્ડ, રૂટ અને બ્લેન્ક આ ફિક્સ છે. ઝેમ સર્વર તમે નાખો એટલે એનો યુઝર નેમ, પાસવર્ડ આવું જ બને. અને શોપ ડીબી એ આપણા ડેટાબેઝનું નામ હતું, તો એનું યુઝર નેમ, પાસવર્ડ અલગ, આ વસ્તુ અલગ હોય અને કદાચ હોસ્ટનું નામ પણ અલગ હોય. ઓકે, સો આ 3 વસ્તુ ખાલી અલગ થાય જ્યારે તમે પરચેસ કરો તો. ઓકે, હોસ્ટ એ હોસ્ટિંગ સર્વર જે આ તમારું હોસ્ટિંગ છે એનું નામ મોસ્ટલી તો લોકલ હોસ્ટ જ હોય, બટ અમુક અમુક સાઇટમાં અમુક સર્વરમાં અલગ અલગ હોય શકે. ઓકે, ચલો, નાવ સિમ્પલ કનેક્શન થઈ ગયું. હવે આપણે ક્વેરી લખવાની, આમાં પણ બધી ક્વેરી આવશે. ફોર એક્ઝામ્પલ mysqli ક્વેરી, આમાં ક્વેરી લખાય, પણ ક્વેરી આમાં 2 પેરામીટર આવે, કનેક્શન અને ક્વેરી. હવે આ પણ કોઈક રિઝલ્ટ તમને રિટર્ન આપશે. તો mysqli ક્વેરી, ઓકે, એમાં કનેક્શન પાસ કરવાનું અને આટલે ક્વેરી લખવાનું અને ક્વેરીનું જે પણ રિઝલ્ટ આવશે તે આ રિઝલ્ટ વાળા વેરિયેબલમાં મળી જશે. આટલે સિમ્પલ ઇન્સર્ટની ક્વેરી, ઇન્સર્ટ ઇનટુ પ્રોડક્ટ્સ. ઓકે, કઈ કઈ કોલમમાં તમારે ઇન્સર્ટ કરવું છે સેમ આપણે SQLite શીખ્યા હતા તે જ આવે. ક્વોન્ટિટી એન્ડ પ્રાઇસ અને વેલ્યુઝમાં આપણે ખબર છે પેલા પેરામીટર એમ આપતા હતા, આમાં ડાયરેક્ટ લખી દેવાના. ચાલો, તો નેમ,
નહીં ડોલર નેમ આઈડો આ વેરિયેબલ then ડોલર ક્વોન્ટિટી ડોલર સાથે લખાય ઓકે પ્રાઇસ બસ આ થઈ ગયું છે. હવે ઇન્સર્ટની ક્વેરી તમને આમાં ટ્રુ અને ફોલ્સ રિટર્ન કરે. સો આપણે આટલે કરીએ કે ઇફ ડોલર રિઝલ્ટ ટ્રુ હોય તો ઇકો એટલે આ ઇકો એટલે આટલેથી શું મોકલવું છે યસ અને ઇકો નો. આ ઇકો જે લખ્યું ને એ એકચ્યુઅલી પ્રિન્ટ થાય ને આ જ વસ્તુ ફ્લટર ને રિટર્ન મળે. ઓકે તો આ આપણે એપીઆઈ એકવાર ચેક કરીએ કે ચાલે છે કે ઓકે પોસ્ટ રિક્વેસ્ટ હતી એડ પ્રોડક્ટ ઓકે ત્રણ પેરામીટર્સ હતા એ પેરામીટર્સ બોડીમાં ફોર્મ ડેટામાં પાસ થાય લાઈક નેમ કંઈ પણ નથી આ લખી દઈએ ટેસ્ટ પછી ક્વોન્ટિટી અને પ્રાઇસ. ઓકે યસ આવી ગયું મતલબ એપીઆઈ પરફેક્ટ ચાલે છે ને આ રહ્યો ડેટા બરાબર. ચલો આ ડેટાને ડિલીટ કરી દઈએ. હવે આ સેમ વસ્તુ આટલેથી એપીઆઈ કોલ કરી એટલે આપણે રિસ્પોન્સ ડોટ સ્ટેટસ કોડ આપણે કાલે લાસ્ટ ટાઈમ જોયું હતું સ્ટેટસ કોડ 200 આવે એનો મતલબ કે બધું બરાબર છે એલ્સ એપીઆઈ માં કઈ એરર છે સો એપીઆઈ એરર અને બોડી રીડ કરી દે બોડી ઇક્વલ્સ ટુ રિસ્પોન્સ ડોટ બોડી ડોટ ટુ સ્ટ્રીંગ અને પ્રિન્ટ કરીને જોઈ લઈએ કે શું રિસ્પોન્સ આવ્યો રિસ્પોન્સ આપણે ઓલવેઝ ખાલી આટલું જ કોડિંગ કરવાનું હોય એટલે આ એપીઆઈ કોલ કરી એપીઆઈ માં ત્રણ પેરામીટર પાસ કર્યા ત્રણ પેરામીટર ત્યાંથી રિટર્ન શું આવ્યું યસ કે નો આવવાનું છે તો યસ કે નો આમાં આવશે ને અને પ્રિન્ટ કરાયું. ઓકે ચાલો ચેક કરીએ. આમાં એપીઆઈ હું કરાવું છું તમારું ખાલી એક સજેશન જોઈએ એપીઆઈ કરાવું તો કન્ફ્યુઝ થાય છે કન્ફ્યુઝન થઈ ગયું ના એટલે એકચ્યુઅલી શું છે મારે એવું વિચાર છે કે આ જો એપીઆઈ એકચ્યુઅલી આપણે કઈ કામ આવવાનું છે જ નહીં તો તમને આમાં કન્ફ્યુઝ કરું નહીં ઓલરેડી હું એપીઆઈ 4-5 બનાવી પહેલે એટલે તમારે આ પાર્ટ શીખવાનું જ નહીં આવે. હા ચાલો કઈ નહીં જોઈએ આપણે તો જો હવે આપણે આટલેથી ક્વોન્ટિટી અને આ પ્રાઇસ નાખી કઈ એ તો એપીઆઈ ચેક કરવા માટે નાખી હતી ચાલે છે ચેક કરવા. હવે તો આટલેથી જે ડેટા નાખશો ઓકે રિસ્પોન્સ યસ આવી ગયા એટલે એપમાંથી સર્વર પર આપણે એન્ટ્રી કરી જે તે ડેટા તમે નાખ્યા એ ડેટા એટલે આવી ઓકે પાછું એકવાર રિપીટ કરીએ સિમ્પલ આપણી પાસે એક એપીઆઈ હતી એપીઆઈ પોસ્ટ હતી અને એની અંદર ત્રણ પેરામીટર પાસ થતા હતા. એન્ડ્રોઈડમાંથી આપણે શું કર્યું નેમ ક્વોન્ટિટી પ્રાઇસ લીધી એપીઆઈ લખી એપીઆઈ ની અંદર એ પેરામીટર પાસ કર્યા સ્ટેટસ કોડ 200 આવ્યો તો એ બોડી રિટર્ન આવ્યું ઓકે રિસ્પોન્સ ડોટ બોડી રિટર્ન આવ્યું અને સિમ્પલ પ્રિન્ટ કરાવી દીધું બરાબર એટલે આટલે ઓટોમેટિકલી તમારી ડેટાબેઝમાં એન્ટ્રી પડી ઓકે હા કેમ કે ઓબ્વિયસલી કે આ ડેટાબેઝ તમે ગમે ત્યાં યુઝ કરી શકો બરાબર અને પીએચપી વેબ ડેવલપમેન્ટ માટે યુઝ થાય તો હવે આટલે ડેટા આવી ગયા હવે આ ડેટાને તમારે જ્યાં યુઝ કરવું હોય ત્યાં કરો તમે વેબસાઇટમાં કરો યા એને કોઈ એપમાં બીજી એપમાં લાવવું હોય તો બીજી એપમાં લઈ જાઓ આટલેથી કોઈ સોફ્ટવેરમાં લઈ જવું હોય તો સોફ્ટવેરમાં લઈ જાઓ મેઇન ઇન્ટેન્શન શું છે કે તમારા ડેટા સર્વર પર સ્ટોર થવા આ સર્વર છે ઓકે સો સર્વર પર અત્યારે ડેટા સ્ટોર છે ઓકે ચાલો એમ્પ્લોયી વાળું